વાત કરી હતી ભાઈ બીજું તો ઠીક એટલે તમે અમારી માં હુરમોય ન જમાડો આમાં તમારી દેવી વી પૂજાની વિહરી તો જમતી નથી હા હા બરાબર તેથી અમારા વલ્લભભાઈ રે ને માંગણી કરી હતી ભાઈ કે મારી દેવીને જમાડું કોઈ અમારા વડવાયા જગ્યાની માલિપા કોઈ દી કુંડાની ચાદર બાંધી નથી પણ મારી દેવીને કુંડો જમાડું પણ અટાણે ચાર ચાર દીકરીઓ માથે જો મારી દેવી દીકરા જેવા દાણ આપે ને તો હા હા મારા બાપ જ્યારે દેવીની હાસી વાત આવે ને એટલે દેવી કેમ નો કરી દે આ વસ્તીએ માંગણી માંગી પાંચ પાંચ દીકરીઓ માથે દીકરો તો દીધો પણ અમારા ઘનશ્યામભાઈ આ વસ્તી રહીને ડોક્ટર ના પાડી દીધી હતી અમારા ઘનશ્યામભાઈ ને ભાઈ કે ભાઈ આને દીકરો દીકરી કઈ સંતાન થાય નહીં પણ દેવી તારે ને મારી નાત લેખમાં મેઘ મારી દેવું વિધાતા એ આપે બની જાય વિધાતા આપે બની જાય એ દેવી વિધાતા બની જાય કેમ નો બને મારી નાત ક્યાંય મારા બાપ દાડમાં પાહે ક્યાંય મારી માં ચાર મયું પાહે અમારી દેવી તો અમારું દુઃખ ભાંગતી નથી પણ અમારી નાત તો લખોલ્યો કોઈ મારો બાપ દાડમાં હોય કોઈ મારી માં ચાર મયું હોય ન્યા જ રોતા ભાઈ આ પહુડા પણ આયા દેવીને આ રસના રસોવીથી મારી નાત આ કુંઢો લાવવો હતો ઈ અધોપરીમાં હતી મારી વસ્તી મને ઓળખો મારી વસ્તી રવિરાનો દીકરો માંગે છે ને મારા વલ્ભા પણ 12 વર્ષ વીતી ગયા છે ડોક્ટરે ના પાડી છે એ એક દઉં ને તો મારો દીધેલો નો હોય મારા બાપ પણ જો નામાધારી જો દીકરો ને માથે દીકરી નો દઉં ને તો દુનિયાની માલિકા એમને નાનિયા ભડિયાની દેવીને મને ખોટ લાગી છે મારા બાપ મને ખોટ લાગી છે મારા બાપ કોઈ દી સતીના સંબંધ એ કોઈ દી જાતા નથી મારી નાદ જોઈ લ્યો આ રોતી વસ્તીને સાની રાખી છે મારા બાપ નાની બધી અને આજ આપે ગુલામાતે હાથથી બની છે પણ મારી વસ્તી મે રાખ્યા જ્યારે જો અરે માની નથી તારો સદરવો નથી તારી શરીર નથી ઢાંકણી મળી એલા દેવી આપે ખાવા ઉતરે ને આપણે ખવારીમાં ઘણો ફેર હોય અમે આજના અમારા હસાભાઈની વાત કરતા હતા ને કે અમે માના જનાવર લઈને આયલા આવતા હતા ને અમારા કાળજા ફફડી ગયા હતા ભાઈ કસુભાઈ એ રાજકોટની મારી પાસે 15 પોલીસ વાળા બે ઉભા હતા અને વસ્તીના કાળજા ફફડી ગયા કટાણ મારા બાપ નાઈયા ભટિયાની દેવી હાબતી બની છે અને આવા સમયે ખાલી ઊભા રાખશે ને તોય દુનિયા વાતું કરશે કે આ દેવીને ગતિ નથી મળી હા હા મારા ભાભી ગાડીની માલિપા દેવીના જનાવર ભરેલા તેથી આંખમાં સોદાના આહુડા પડી ગયા હતા વસ્તીના તો આહુડા પડી ગયા હતા પણ અમારી નાચના હોત આહુડા પડી ગયા હતા જોજો હો મળી આપે હાફતી બની હોય ને પણ તેથી આવી ઊભી રહી લ્યો મારી વસ્તી લ્યો એ કોઈ મારી વસ્તી માથે લાગ માંડે અને જો આખી અંધાપો નો મેલું ને
તો મને ગુડા બદલી મને વિહરીને મને ખાધે ખોટું લાગશે એવો મને. આજ રોદાનાનો આધાર બની છે મારી વસ્તી દીકરા જેવા દાળ માંગ્યા એ બોલો ધન્યો બધાડ્યો મારી નાતી એમનેમ નતો ગામડે ગામડે રખડતો હો ભાઈ હાથ હાથ બધાડ્યું હતું ને હાથ હાથ બધાડીએ વાંજ્યો જાતો તો મારી નાત પણ તેથી મારા બાપ નાનિયા ભટિયાની દેવી બોલી કે જો હાથ હાથ બધાડીને જો દીકરા જેવા દાળ દીધા હોય અને જો મારી વસ્તીને જો વાંજ્યા જવા દઉં ને તો દુનિયાની મારી બાપ નાનિયા ભટિયાની દેવીને મને લથુની દેવીને ખોટ નાખી બા લથુની દેવીને તારી સિવાય મારી દુનિયામાં અમારું કોઈ નથી અને આ લીલી વાડી આ લીલો બગીચો બાપની દેવી તારો છે જોઈજે કઈ લેજે પણ આજ ગુડા માટે હાબદી બની છો ને મારી ગુડા બદલી મારી દીકરી તો મારી એક નવો નંબર પાડતી જાય છે મારી વસ્તી માંગો એમે કેન્સર જેવા રોગ પાડી મારી નાના રોવાના દાડિયા કરતા હો આ પહોળા જેથી પોતાના બાપને જેથી કેન્સર થયું ને જેથી મારા વલ્લભભાઈ ને હા મારા બાપ આજે વાત કરતા હતા ને કેલા દાદા જહના તો મારી નાચ ને હોત દેવાય મારા બાપ એ દવાખાનાની માલિકા ઓપરેશન કરવાના 2 લાખ રૂપિયા કીધા હતા ને આવા હારા હગા કોઈ ન મળે મારા બાપ કે કદાચ ઓપરેશન કરવું પડે તમે માયાની ચિંતા ન કરતા મારા બાપ એ મારા બાપ નાડિયા ભટિયાની દેવીને અરજી કરો પણ તેથી આવી ઊભી રહી હો કે જો કેન્સર જેવો રોગ જો પાણી કરી નો પી જાવ ને મારા વલ્લભા તો જગતની મારી પાસે નાડિયા ભટિયાની દેવીને ખાધે ખોટું લાગે હો મારી નથુડાની ઓળખાણ નથી આ જગ્યાની મારી મારા વલ્લભા મારી નથુડાને લાવ મારા ખોલે દે અને મારા નથુડાનો વ્યવહાર માંડ
જો આ જીગાની મારી પાસે માંગણી માંગશો ને, પણ જો દીકરા જેવા દાણ માંગશો, એકની તો મારી લાકડાની તારાગર વાડી નો રસાવું ને, તો તમને નાનિયા ભડિયાની દેવીને મને ખાધું ખોટું મને ખાધું ખોટું. હે મારી અટાણા જીગામાં તારી વસ્તી 5 ટકલા શેઠી છે મળી. તેરા ખાયા ઉબાર્યા છે મારી ગરીબજી, મરિયા રાખાન્યા ઉબાર્યા છે. દીકરી તે અમર બોલી દીધી છે ને મારા બાપ નાનિયા ભટિયાની દેવી કે મારી વસ્તી આ જગ્યાની માલિપા મારા નથુડાનો વ્યવહાર લાવો. અને આજ હું ગુડા બજડી હું વિહરી હાબદી બનું છું, હાડા તરતી પછી હું હુરમોય હાબદી બનું અને મારી વસ્તીનો કણુકો ખાઈ જાવ અને જો શેસ્તર કરનો હિસાબ જો દેતા પાછી ફરી જાવ ને, એ તો તમને નાનિયા ભડિયાની દેવીને મને નથું કરી દે. માંગી લ્યો આજ મારી વસ્તી, અને આજ મારી વસ્તી માંગતા ભૂલન જો હું દેતા પાછી પડી જાવ ને નાનિયા ભટિયાની દેવી, તો જગતની માલિકા તમને નાનિયા ભટિયાની દેવીને મને ખાજો ખોટું લાગે. ભાઈ દેવી સિવાય દુનિયામાં કોઈ રોતાને સાના નો રાખે ભાઈ. અટાણે તો આપણી વાહ વલભાભાઈ આટલો ઓથ છે મારી નાઈટનો મારા ભાઈનો, પણ એ સારોલની જગ્યામાં તો મારો બાપ નાની અને મારો બાપ ભડિયો હતા ને, નાનપણમાં પોતાનો બાપ વિયો ગયો તો, પોતાની માં હતી ને માંગી ભીખી રાતી જાતના રોટલાના બટકા ખવારતી ભાઈ, પણ એની માથે કસોટી પડી હતી, હાસુ દુઃખ હાસી વેદના એને સહન કરી હતી. મારા બાપ નાનિયા ભડિયાની દેવી આ તારી કડોયું છે મળી. ધનિયા બદાણિયાને જો તે વાંજ્યા મેણા ભાંગ્યા હોય, હાથ હાથ બદાણિયું માથે દીકરા દીધા હોય મળે, તો આ તો તારી કડોયું છે. અને આટાણે તું કુંડો ખાવા ઉતરી છો મારા બાપ નાનિયા ભડિયાની દેવી મળે, તને દયા નથી આવતી. આ રોતાને કોણ સાના લાગ્યા, અટાણે એલા ભાઈ પગ પકડીને રોવે છે, એ હું કામ રોવે છે ખબર?
એની માથે કસોટી છે, એની માથે દુઃખ છે, પણ એક આપણી દેવી પાસે આપણે રોવાની, એક બાપની દેવી પાસે અટાણે બાપની દેવી જમવા ઉતરી છે ભાઈ કે મારા બાપની દેવી બડી તારી કળોયું છે મળી અમે, અને અટાણે તું જમવા ઉતરીશો મળી અમારે કળોયું ના આહુડા તું નહીં લઈશ. આનાયા હુડા તારી જીવાય કોણ લુસે ઓ બલી ગરીબની બોલ મણી બોલ એ અટાણે તારો સમય તારું સોઘડિયું હમણાં થઈ જાય મળે, અને આવા સમયે તારા પગ પકડીને કોઈ વાંજિયા રોતા હોય એ મારી કુડાને ભાગનારી દેવી મારી વી ગુજાની દેવી હા મને હા મને તારો અમર વેણ છે ને, પણ કાલ કુક દુનિયા વાતું કરે એવું કરતી લથુજી તને દુઃખ નો ક્યાંથી કોને કે ઓ મરવા લાખામાં ઓસિયાળા યહુડાજી અમારા લાખા બાપા હતા ને ભુવા હતા ભાઈ, મારી માં હુરમોય ના ભુવા હતા, અટાણે એ વ્યવહાર આ રાહુલિયા ને આપ્યો છે મારી ના ક્યાં જીગાની મલબા મારા લાખલા જેવું સુંદર નું ઝાડવું મળે તો નહીં, પણ હમણાં દેવીએ બોલ પાડ્યો મારી નાચ કે મારા પहुડા મારી પદ રાખજો, મારી લાખલા જેવી ગરીબાઈ રાખજો, આ કબડિયાની જગ્યામાં જુગ વ્યો જાય, જુગનો પાયો વ્યો જાય, જો મારી વસ્તીની સોગડિયું માયા મેલું ને એ તો મારી નાચની દેવીનો સકમ ચોર બની જાઉં, નાનિયા ભડિયાની દેવી મારી નાચ. મારી અટાણે આ તારી નાચ તને હોશિયારો ટપોરો મારે છે, અને અમારી નાચ કે છે કે મારી બોલ ને તો સત બોલજે મળે, એ દુનિયા વાતું કરે એવું નો કરતી, મારા બાપ નાનિયા ભડીની દેવી મારા બાપ નથી. ઓશિયાલો મન ટપોરો મારો નો સિદ્ધરૂ મરી વસતીના નો સિદ્ધરૂ
દીવી બાપા નથુજી દીવી મળી અટાણે તે કીધું એમ કરી દીધું મળી એ તારી નથુડાની બોલી લાવી તારો નથુડો તને આપી દીધો મળી અટાણા પાતર ઘડાવ્યું તારા ખોડે બેહાડ્યો એના નામનો વ્યવહાર માંડ્યો પણ અટાણા મળી આ નાચ તને ટપોરો મારે છે મળી બોલ ને સત બોલજે કે મારી નાચ મારી નાનિયા ભડિયાની દેવીનું જો ભાખેલું જો ખોટું પડવા દઉં ને એ તો દુનિયાની મારી પાસે નાનિયા ભડિયાની દેવીનું મને ખાધે ખોટું લાગે પણ બાપ એલા દેવી આવે કેમ નો આવે મારી નાચ નાનિયા ભડિયા પાસે દેવી આવી હતી ધર્મનું પાલન કરવું પડે ભાઈ એમને તો ધર્મ બોલ પાડી જાય કે મારી વસ્તી મારી આટલી કીધી કરી દો જો એ કીધી થાય ને તો ધર્મ કામ કરે મારા બાપ એમને ન કરે અટાણે દેવીએ બોલ પાડ્યો મારા બાપ એ તો હાસો છે કે હું નાનિયા ભડિયાની દેવી દુઃખ ભાંગું કેમ નો ભાંગું એ હાથ હાથ બધાની જો દીકરા દીધા હોય તો મારી કડોયું ને કેમ હું દીકરા નો દવે પણ ઓળખો તમારી દેવીને ઓળખો એની કીધી કરી દો ને અને જો હું નાનિયા ભડિયાની દેવી દાદી બોલાવણ તો જમણી ઓકારો ન કરું અને આવા સમયે કુડો ખાવા ઉતરી સૌ ને અને જો મારું બોલેલું ખોટું પડી જાય ને તો દુનિયાની મારી પર મારા નામના સારિયા ભાગ્ય મારી નાય ગામડે ગામડે રખડતો મારી નાચની દેવીના પારખા લેતો પડતો ભાઈ આવા નવરંગા માંડવા નાખ્યા હોય દેવી જમવા ઉતરી હોય દેવી જમવા ઉતરે ને કોઈના આયામાં હરખ નો હમાતો હોય ભાઈ પણ આવા સમયે કોક લાગ્યો માણા આવીને ઉભો રહી જાય ને પગની જાંગુ ધરવા મને કાળજા ફફડવા મને મારા બાપ અરે માડી ત્યાં હું બતાવી એલા ક્યાંય દેવી નહીં હોય 750 વસવેલી ભેગી કરી હતી ક્યાંય દેવી નહીં હોય પણ એને ઓળખેવા મનખા ક્યાંય નતા મારી નાય એ દેવ્યું તો બધે હતી વલ્લભભાઈ પણ એને ઓળખેવા ક્યાંય મનખા નતા ગાડામાં 750 વસવેલી નાખીની છેલ્લે સારોલની જગ્યામાં આવ્યો હતો મારા બાપ ત્યાં રાજા સેલકમોય રાજાનું રાજ હતું અને દનિયા બજાડીએ ખેલ માંડ્યો કેવો ખેલ માંડ્યો પાતળથી બજાડા સુધી કાસો ત્રાગડો બાંધ્યો એની માથે અવડી હવડી ગુલાટું મારવા માંડ્યો લીલા ઝાડવા હરગાવા માંડ્યો આપમાંથી તારા મીંડો પાડવા મારી નાચ આવો મેલી વિજાનો ભરેલો હતો ધનિયો બજાડ્યો પણ મારી નાચ ગામમાં ખેલ માંડ્યો ને આખું ગામ જોવા સીધું વાહ ધનિયા તારો ખેલ વાહ રાજા સેલકમોય બોલ્યા માંગી લે ધનિયા ગામ ગરાસ માંગી લે ખેતર વાડિયું માંગી લે તું કેટલી તને માયા આપું અરે બાપુ માયા હાટું દુનિયામાં નથી રખડતો આ માયા હાટું તેવું દુનિયામાં નથી રખડતો કે તઈ ધનિયા બજાણ્યા તારે હું જોઈશી કે બાપુ તમારા ગામમાં કોઈ વાઘરી રહેશે કેલા વાઘરી તો એક નાનીઓ ને એક ભડિયો બે નાના નાના છોડવા છે પોતાની માં માંગી ભીખીને ખવારે છે બે છોડવા રહેશે કે બાપુ ઈ વાઘરીના છોકરા મને આપી દો ને તો મારે બીજી કાંઈ માયા મિલકત જોતી નથી હા બરાબર આયા ધનિયા બજાણ્યો રાજા પાસે માંગણી કરી તા તો રાજા મારી નાય એને હુકમ કરી દીધો જાવ સિપાહીઓ
રઘુકુલ રીતિ સદા સલી આઈ પ્રાણ જાય પણ મારું વસન નો જાય મેં માંગવાનું કીધું છે ને વાઘરીના છોકરા માંગ્યા છે આપણા ગામમાં ઓલો નાનીઓ ભડિયો રહ્યો ને એને પકડી આવો ને ક્યાં ધનિયા બદાણિયા સામે હાજર કરી દયો રાતના સિપાહીઓ હાલી નીકળ્યા ઉમરી નાખી અને પણ નાનીઓ ભડિયો હા મારા બાપ પોતાનો બાપ મરી ગયેલો મારી માં વિનુડી માગી ભીખી જારના રોટલાના બટકા ખવારે મતરી રાત બને ને અને દેવીને યાદ કરતા પણ આમ પોતાનું સાજલ સાપરું હતું પોતાના ઝૂંપડે બેઠેલા આમથી સિપાહીઓ આયલા આવે આમ નજરો નજર પાડે પોતાના ભાઈને વાત કરવા મેળો નાનો કે ભાઈ ભડિયા બીજું તો ઠીક કે માં ગામની મારી માં માંગવા આવી ગઈ છે નામ નજર તો માંડોના સિપાહીઓ આયલા આવે છે આપણો કાઈ અપરાધ થયો હોય છે આપણો કાઈ ગુનો થયો હોય છે પગની જાંગુ તો રૂજવા માંડી હા કરતા વાર લાગે તો રાજના સિપાહીઓ પાસે આવીને ઉભા રહી ગયા એલા નાનિયા ભડિયા હાલો કે તમને બાપુ બોલાવે છે એનું ઓછું મોઢણું એનું ઓછું એ મોઢણું આવી વેળા પડવા દેતી બાપ તુજી ધન મળી ધન આવો અંતરનો આરાધ કર્યો તમારી નાય અમે ગરીબ છે પણ અમારી ગરીબની દેવી અમારી દેવી ગરીબ નથી હો કે બાપુ તમે મોર હાલતા થાવ ને અમે હમણાં આવી એટલે આ એમ નહીં કે તમારે અમારી હારે આવવું જોઈએ બાપુ બીજું કાંઈ નહીં અમારી ગરીબની દેવી છે ને ખવા રૂપિયાની ઘૂંઘડી અને અગરબત્તી કરવી છે અમારી રાગની રાવ કરવી છે ગરીબની ફરિયાદ કરવી છે આમ જા રાજના સિપાહીઓ ઉભેલા આમ મારો બાપ નાનીઓ ભડિયો અગરબત્તી લઈને આ બાપની દેવી પાસે આવડું પડ્યું મારી જોજે એ તારા ભરોસે જાય છે મળી અને ન્યાય જઈ હું કરે આ તો રાજા છે મળી ફાંસીના માસને હોચડાવી દી અમારો કાંઈક અપરાધ છે ને તો ફાંસીના માસને સડાવી દે મળી પણ મારી મોર તું હાલ જેવો પણ તા તો મારા બાપ ભડિયાના શસ્ત્ર કરો રૂવાણા ઉભા રહી છે હાલ હાલ મારા નાનિયા ભડિયા હાલ એ ઓ મોર હું ગુડા ભજડી વિહરી આલું છું અને કદાચ તમારી માથે કોઈ લાગ માંડે ઈ પેલા તો જો વિહરી ફૂગી નો જાવ ને તો મને નાનિયા ભડિયાની દેવીને મને ખોજ લાગી જાય ઓ ધન મારી ધન મારા બાપ નાનિયા ભડિયા લઈ એનો આત્મા હાસો હતો મારી નાય અટાણા વલ્લભભાઈ એવો આત્મા નથી એવી ભક્તિ નથી
પણ ઈ મારા બાપ નાનિયા ભડિયાને જા શોકની માલી પા ઉભા રાખ્યા ને આમ હામો ધન્યો બદાણિયો ઉભો રહી ગયો એલા કે તમે વાઘરીના દીકરા હા બાપુ અમારો નાનપણમાં બાપ વિયો ગયો છે મારી માં છે ગામની માલી પા માંગવા ગઈ હતી આ રાજના સિપાહીઓ અમને લાવ્યા છે બોલો ને બાપુ અમારો શું અપરાધ છે શું ગુનો છે કે તમારો અપરાધ કાંઈ નથી તમારો ગુનો કાંઈ નથી પણ તમારી પાસે દેવી છે કે નથી હા બરાબર આમ જ્યાં દેવીનું નામ લીધું ને તો મારા બાપ નાનિયા ભડિયાના કાળજા ખેડાઈ ગયા કે બાપુ અમારી ગરીબની દેવી તો હોય ને એક તાવાનું બટકું પીડું છે એના હાથ અમારા અગરબત્તી કરી છે મારા બાપની દેવી છે મારી મસે છે કે ઈ તમારી દેવી નહીં દેવી છે અરે બાપુ અમારો પ્રાણ વિયો જાય પણ દેવી દેવાય દેવી નો દેવાય મારા બાપ તો કે તમારે 4 લાખ દેવા જોહે આમ મારા બાપ નાનિયા ભડિયા હમુ જોવે અને ભરદાદા નાન દાદા હમુ જોવે મારી ભાઈરે કરી ભાઈ હવે ઉગરવાનો આરો નથી કા તો આપણી દેવી દઈ દેવી જોહે નકર આના 4 લાખ પૂરા કરવા જોહે પણ દેવી હાટુથી મારા આસડાઓ મરી જવાય પણ વહમી વેળા પડે ને તે ભાગેડું નો બનાય મારા બાપ નાનિયા ભડિયા ભાગેડું નતા બના મારી ના કે હવે મરી જાવું પડે તો કુરબાન છે ધનિયા બદાનિયા હવે લાગ બતાવ કે હવે બીજું કાઈ નહીં પણ હું હાસા મોતીડાનો સારો નાખું જો તમારી દેવી હોય ને તો અટાણા હાસા હાસડા ઉતારો ને મોતીડાનો સારો સરાવો કે આ ભાઈ કેવી ભાઈ આમાં દેવી ક્યાંથી આવશે અને તેથી અંતરનો આરાધ કર્યો દેજે ભળી આવું તરનો તું કરવું અને નારિયા ભડિયા માટે આવી વેળા તરલતી નાખી હવે આમાં હાસા હાસડા ક્યાંથી ઉતરે પણ તેની મારી નાદ આવે હું મારી નાદ કેમ નો આવે એ મરી જવા તૈયાર થઈ જાવ ને તઈ દેવી આવે છે મારી નાય જમને જીવને થોડુંક સેટું રે ને અટાણા હળાળ કળિયુગમાં કોઈ કેતું એક દેવી નો આવે પણ આવે મારા બાપ કેમ નો આવે એની હાટુથી આત્મો ખેદી નાખવો પડે મરવા તૈયાર થઈ જવું પડે તો દેવી આવે મારા બાપ આરાધ કર્યો ને તો આવી ઊભી રહી હો મારા બાપ ભરિયા પાસે ખમા ખમા મારા નાનિયા ખમા આજ કહી દે ધનિયા બદાનિયાને હાકવી હોય એટલી હાકી લે આ હાસા મોતીડાનો સારો નાખ્યો છે ને પણ જો આપેથી હાસા હાસડા નો ઉતારું ને તો જગતની માલિકા મને કુડા ભોજડી મને વિહરીને મને ખાતે ખોટું લાગી જાય આમ મોતીડાનો સારો સરવા મીના મારી નાય લાગે નાનિયા ભડિયા આમ નહીં ઈ કે તોય ઈ કે હું આવતો તો ને ગામના પાદરની માલિપા નદીના કાંઠે મારું દોહરું ભાંગી ગયું છે અને જો તારી પાસે દેવી હોય ને તો ઈ દોહરું શેનું છે ઈ કહી દે હા મારા બાપ દુનિયા કેદી દોહરીઓ વડલો બનાવ્યો છે મારી નાય અને ઈ પુતળી અટાણા હાલમાં ભારતની માલિપા પડી છે મારી નાય અસલની હો અસલનો જુગ અસલનો વ્યવહાર હું નાનિયા ભડિયાની દેવી અસલની આયા બેઠી છું મારી નાય એલા કે તારું દોહરું ભાંગી ગયું છે ને તા તો મારા બાપ નાનિયા ભડિયા પાસે આવી ઊભી રહી હો કહી દે
કે હવારે સમકીવા દી સડે ને નદીને કાંઠે આવે જો ઈ હુકલ દોહરે હાથ કોટા નો કાઢું ને બોલબા ભાઈ આ હુકલ દોહરે કોટા કાઢ્યા કહેવાય 12 વર્ષ વીતી ગયા તાર માથે દીકરી દીકરો દીધા ને કે આ હુકલ દોહરે કોટા કાઢ્યા મારા બાપ નાલિયા ભડિયાની બોલ પાડી કેલા હવારે સમકીવા દી સડે ને તે નદીને કાંઠે જવાનું છે તો કે હવે કે નાનિયા ભડિયા હવારે સમકીવા દી સડે તે તમને બોલાવીશું હા મારા બાપ દેવીએ બોલતો પાડી દીધો હમણાં પાડ્યો ને પણ એને કોણ મનાવે અને કોણ રીઝવે એની ગતિ કેમ મેળવે મારા બાપ કે મારી તે બોલતો પાડી દીધો કે હવારે હાથ ગરજા કાઢીશ ઈ દોહરું જેનું છે કહી દઈશ જોઈજો હો મળી અમને વિશ્વાસ ને વેળતી નહીં મોત થઈ જાય મને મોત મંજૂર છે પણ બોલી ખોટા બોલી થાતી નહીં મારા બાપ નથુજી એ મારી બોલી ખોટા બોલી થાતી નહીં પણ નાનિયા ભડિયાને મોત દઈ દઈશ ને અમને મંજૂર છે મળી પણ તે કાલ હાજે બોલ પાડ્યો છે ને મારી ખોટા બોલી થાતી નહીં રવા દેજો એ જા મારા નાનિયા ભડિયા હવારે સમકીવા દી સડવા દે એ સેલું દોહરું છે હાથ ખોટા તો કાઢું પણ મારા નામનો જો દોહરિયો વડલો નો બનાવું ને તો મને ખુદા ભજની મને વિહીરીને ખોલ નાખે મને વિહીરીને ખોલ નાખે આ બધી દેવી તારું પાયરખું નો થાય આમ નાનિયા ભડિયાની દેવીનું પાયરખું નો થાય કે હજી ક્યાં યમના કળા આ એક યમનું કડું હું પહેરી લઉં અને એક યમનું કડું નાનિયો ને ભડિયો પહેરી લે યમના કળા કેતા મારી નાચ યમના કળા પહેર્યો ને ઈ મારે હાડ કરી જાય ને હાડ કરી જાય મારી નાચ ભારે કરી દેવી હવે ક્યાં જાવું લે મારા નાનિયા ભડિયા યમના કળા પહેરી લ્યો અને જો તમારા 16 કરોડ રૂવાડામાં રૂવાડું ખાડું થવા દઉં ને તો દુનિયામાં મને દેવીને ખાધે ખોટું લાગી જાય હો મારી જોજે હો એ મારી બોલ ને સત બોલજે પણ મારી નાચ યમના કળા પહેરાવ્યા થોડીક રવિભાઈ ટૂંકમાં વાત કરું મારા બાપ કારણ કે સમય નથી એટલે ભાઈ નકર આનું એક એક વાતનું વર્ણન કરતા થાય ને તો વલ્લભભાઈ આખી રાત થાય મારા બાપ પણ આ તો આપણે ટૂંકમાં વાત કરી છે યમના કળા પહેર્યા ને એમાંથી મારા બાપ નાનિયા ભડિયાને ઉગારી લીધા એટલે કે હવે કે ચોથો લાગ બતાવું કે જો આ લાગ તમારી દેવી પૂરો કરી દે ને તો પછી હવે તમારી દેવી પાસે કાંઈ માંગવું નથી તું નાનીઓ ને ભડિયો બે સીતા જાવ હા લાગે હવે શું કરવાનું છે કે જાઓ તેલનો ડબ્બો કળા લઈ આવો કે શોકની માલિકા કળા મેલી અને હેઠ અગ્નિનો ભઠ્ઠો કર્યો
અંદર જ્યાં ઝાર નાખીને ઝાર ફૂલડા થઈ જાય મારા બાપ એટલું તેલ ગરમ થવા દીધું કે હવે નાનિયા બડિયા જો તમારી દેવી હાસી હોય ને તો બે ભાઈ આ કળાની મલપા પડી ડૂબકીદાર રમો ને તો તમારી પાસે દેવી હાસી હોય બનાવે એટલે અટાણે આવું પાયરખું દેવીને કરે ને દેવી જાતિ કરી દે મારા બાપ પણ આવું પાયરખું કોઈ ન દઈએ કે ભાઈ એમને દેવી નથી આવતી ભાઈ કેલા ભાઈ આ દેવીને ક્યાં ભજવી આપણે આની હાટુથી આપણે મરી જાવું પણ ઓલા મરવા તૈયાર થઈ ગયા તમારા બાપ કે મરી જવું પડે ને તો કુરબાન છે ભાઈ પણ હવે આથી ભાગી નથી જવું પણ તેથી બોર જેવડા આફુડા પડી ગયા તક મળી હમણાં આમાં પડશું ને મારા સાંભળા ઉતરી જાહે હું નાનીઓ બડીઓ મરી જાઉં મળી તને ધૂપનો ધુવાળો તેલનો તળસ્યો ગુગરનો ગાંઠિયો હોગે ને એવું કોઈ રહે નહીં પણ આ 3 લાખમાંથી ઉગાર્યા ને આવે સેલો લાખ જો તારી પત જવા દેતી ની બાપની દુઃખ તો મારા બાપ નાનિયા બડિયા પાસે આવી ઊભી રહી ઓ મારી હુરબઈ આવી હતી તેની મારી નાજ લે મારા નાનિયા બડિયા પેલા હું હુરબઈ પડું અને પછી મારો નાનિયો બડિયો પડે જેના રૂવાડામાંથી રૂવાડું ખાંડું થવા દઉં ને તો દુનિયાની માલિકા મને હુરબઈ ના ખાધો મારી નાજ તેની હોન કડીનું રૂપ લીધું હતું દેવીએ દુનિયાને કોઈને દેખાતું નતું પણ મારો બાપ નાનિયો બડિયો જોતા હતા કડાની મલપા હોન કીડીની હાર થઈ અને કડાની મલપા જાતી હતી ને ઓલા છેડે નીકળતી હતી આમ જે મારો બાપ નાનીઓ ભડિયો ભારી જાવ હાલ ભાઈ હાલ આપણી દેવી અંદર રમે છે અને જો જગતમાં આપણું રૂવાડું ખાંડું થાય ને તો દુનિયાની મલપા આપણી દેવીને તાજબ ન હોય મારા બાપ મારી નાદ એ આ વસ્તીએ કીધું એમ મારી નાદ દેવીએ કરી દીધું છે દીકરા માંગ્યા દીકરા દીધા એ ડોક્ટર ના નિદાન ખોટા કરી દીધા પણ મારી વસ્તીયા જગામાં એકવાર કુડો ઉભો રાખો અને જો કુડાના અમલ પી અને જો સંદર્ભે લેખ નો લખતી જાવ ને તો મને કુડા ભજની મને વિહરીને મને ખાતે ખોટું લાગી જાય હો મને ખાતે ખોટું લાગી જાય હો લાખ પૂરા કરીને ઉભા રહ્યા પણ તા તો ઓલો ધનિયો બધાણ્યો જેમ લાકડી પડે ને એમ પગમાં પડી ગયો કે રે માડી રે એ દુનિયામાં બધાય રાફડા હુના ન હોય ક્યાંક મણીધર બેઠો હોય પણ મળે હું દુઃખનો માર્યો રખડું છું મને હાથ હાથ બધાણીએ હું પેટનો પાસો આવેલો જાઉં છું પણ તેની દેવી બોલી કે જા ધનિયા બધાણિયા તારી એક બધાણીને જો દીકરો દઉં ને તો વાદ થાય પણ જો હાથની ગીરે જો પાવડા નો બતાવું ને તો દુનિયાની માલિકા મને નાનિયા ભડિયાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ દેવીને મને ખોટ લાગી જાય મારી વસ્તી રોમાં આજીગામાં જો મારી વસ્તીની માંગણી જો પૂરી ન કરી દઉં અને આજ ગુંડો ખાય અને જો અમીના વોડકાર જો કુંડા ભજની વિહીરી ન લઉં ને તો દુનિયાની માલિકા મને નાનિયા ભડિયાની દેવી મને નથુની દેવીને મને ખોટ લાગી જાય પણ બાપ
એલા હમણાં અમારા ઘનશ્યામભાઈ વાત કરતા હતા ભાઈ કે અમારી દેવી પાસે આહુડા પાડતા હતા ને એમ કોઈ મારી નાયતની દેવી મારી માં ચાર બયું કોઈ મારો બાપ રખો એની પાસે હો તમે આહુડા પાડતા ભાઈ મારી નાયત આ દેવી જમવા ઉતરી છે ને રવિભાઈ અમારો બાપ રખો મારો ધરાઈનો રખો મારા બાપ હા એને બોલ દીધો છે વલ્લભભાઈ કે જેથી નાનિયા ભડિયાની દેવી જમવા ઉતરે ને તેથી હું જો આપે ધરાઈનો રખો જો દાડમો જો આપે જમાડવા નો આવું ને તો જગતની માલિકા એ મને રખાના નામનો મને દાડમાના નામના સાડિયા બાંધ્યો મારી નાચ જોજે મારા બાપ દાડમાઈ એ મારા બાપ દાડમાં જોજે હો આ તારી નાયતનું દુઃખ હોય ને એ પેલું દુઃખ મને દાડમાં ને હોય કોઈની દેવી કવળવાઈ ગઈ હોય અને મને દાડમાં ટપોરો મારો જોની દેવીને હવળ લાવી અને જો હું આપ્યો દાડમો જો ધરાઈનો એને જમાડવા નો જાવ ને તો દુનિયાની માલિકા એ મને ધરાઈના દાડમાં મને ખાધે ખોટું લાગી જાય હો મારી નાય વાદ્યો મારી નાચ સુમન ધરાઈના દાડમાં ટપોરો મારો તારા દાડમાંની કલમ કાયદા મારીએ અને મારી કીધી કરે અને બાપ કોઈ મારી નાચ માથે આંગળી સીધે કોઈ ખોટો અન્યાય કરે અને જો ન્યાય નો કરી દઉં ને તો મને ધરાઈના દાડમાં મને ખાધે ખોટું લાગી જાય મારી નાચ મારા બાપ દાડમાં તમને ટપોરો મારે સોગડિયું સાંડવા દેતો નહીં હું મારા બાપ દાડમાં એ આટલું વેરું પડવા દેતો નહીં મારા બાપ ધરાઈના દાડમાં કે મારી નાત આહુડું પડે અને જો હું ધરાઈની માલિકા હું ધરાઈનો દાડમાં જો થાન કે બેઠો નો થઈ જાવ ને તો દુનિયાની માલિકા મને દાડમાં નામના સાડિયા બાંધ્યો મારી નાત મલિકાલી વેલનાર ખોલિયા મલિકાલી વેલનાર ખોલિયા કોઈ લાગિયા લાગ મને કોઈ ભાગિયા ભાગ મને જા મારા વિજલા એ કહી દે મારી નાત ને કે મારા ધરાઈના દાડમાં હમણો શ્વાસો રાખે અને દુઃખ પડે ને તેથી મને ધરાઈના દાડમાં યાદ કરે એ જગત આવે કે નો આવે પણ માથે આટિયારી પાઘડી વાળી હાથમાં ગેડીઓ લઈને જો મારી નાયતની વારે નો સડી જાવ ને તો મને ધરાઈના દાડમાં મને ખાધે ખોટું લાગી જાય મારી નાયત જગતની માલિકા કોઈ વસ્તી રોતી હોય જો એની પાસે જો દીકરા જેવા દાણ નો દેવાળું ને એ તો મને ધરાઈના દાડમાં મને ખાધે ખોટું લાગી જાય મારી નાય હા બરાબર ધન મારા બાપ દાડમાં ગાય
જય હોય